હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું દિવાળી સ્નેક્સ એટલે કે દિવાળી ફરસાણ. દિવાળીમાં આપણે ફરસાણ બનાવતા હોઈએ છીએ. એ ફરસાણ છે આપણે જાડા મઠિયા બનાવીશું. તો જોઈ શકો છો બધા જ તમે જાડા મઠિયા એકદમ બધા જ ફૂલેલા અને ફૂલીને દડા જેવા. તો એ મઠિયા બનાવવા માટે આપણે અહીંયા પહેલાં તો એક તપેલી લઈશું, એમાં 1 કપ આપણે પાણી ઉમેરીશું અને 2 ચમચી આપણે દળેલી ખાંડ લઈ લઈશું. એને ખાંડને આપણે ઓગાળી દઈશું ગરમ પાણીમાં અને સાથે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. અને પાણી આપણે ફક્ત ખાલી હલકું ગરમ જ કરવાનું છે, એટલે કે ખાંડને બધું ઓગળી જાય. એટલે ખાંડ પણ સરસ એવી મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો ચાલો હવે આપણે મઠિયાના લોટની તૈયારી કરીએ. તો જાડા મઠિયાનો લોટ કેવી રીતે બાંધવો એ હું તમને અત્યારે આ રેસિપીમાં બતાવું છું. સાથે આપણે અજમો, મઠિયાનો લોટ અને મેં આપણે ઘઉંનો લીધો છે. અહીંયા આપણે 1 વાટકી મઠિયાનો લોટ, એનાથી ઓછો આપણે અડદનો લોટ, એનાથી ઓછો આપણે ઘઉંનો લોટ લઈશું. અને સાથે આપણે થોડા તલ ઉમેરી દઈશું, એટલે તલ એની અંદર ક્રંચ સરસ આપે છે ખાવામાં. અને અજમો લઈ લઈશું. તો હવે આપણે મસાલામાં ઉમેરીશું સૂકા મસાલામાં લાલ મરચું પાવડર અને થોડી આપણે હળદર. હવે આપણે મસાલા મિક્સ કરી અને અંદર આપણે થોડું તેલ ઉમેરીશું, એટલે કે 3 ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તો તેલને હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું લોટમાં. અને હવે જે ગરમ પાણી છે એ ગરમ પાણી આપણે લઈ લઈશું. તો અહીંયા પાણી થોડું ગરમ છે એટલે મેં સાણસીથી પકડી લીધું છે. અને જો તમે થોડું હલકું ઠંડુ પાણી હોય તો એમાં પણ તમે બાંધી શકો છો લોટ. તો અહીંયા મેં થોડું ગરમ પાણી લીધું છે, હું ગરમ પાણીની અંદર લોટ બાંધું છું. તો અહીંયા આપણે થોડો અડદનો લોટ ઉમેરેલો છે, એટલે લોટ સારો એવો ટેસ્ટ આવે આપણને જ્યારે મઠિયા બનાવીએ. અને મઠિયા સરસ આપણા ફૂલીને એકદમ દડા જેવા બને. તો હવે લોટને હવે સારી રીતે આપણે મિક્સ કરી દીધો છે અને થોડો હજી ગરમ છે, થોડો ઠંડો થાય પછી આપણે એને મસળી લઈશું. તો આ રીતે આપણે ચમચીથી એને બધો લોટને મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો સરસ એવો લોટ આપણો બંધાઈ ગયો છે. અને હવે આપણે આ રીતે થોડું હજુ ગરમ છે અને પછી હાથમાં થોડું મેં તેલ લગાવી અને હાથ ધોઈને સાફ કરી લીધા છે. અને જો લોટવાળા હાથ હશે તો તમારો લોટ સરખો નહીં બંધાય, એટલે હાથ આપણે સાફ કરી લેવા લોટવાળા. અને અહીંયા ખૂબ આપણે મસળી લઈશું. તો સરસ એવો મસળાઈ ગયો છે. અને હવે આપણે આ લોટને થોડું તેલ ઉમેરીને ચમચી જેવું એને દસ્તા વડે તમારે આપણે ટીપી લેવાનો છે. ટીપીશું એટલે એકદમ સ્મૂથ લોટ બનશે. અને આપણે જ્યારે મઠિયા વણીશું ત્યારે એકદમ સરસ રીતે મઠિયા વણાશે અને બનશે પણ સરસ અને પોચા બનશે અને ફૂલશે અને સરસ ક્રન્ચી અને એવા સારા એવા બને છે. તો બંને સાઈડ આપણે ટીપી લીધો છે. આ રીતે એને આપણે દસ્તા વડે તમારે બંને સાઈડ આ રીતે સારો એવો ઉલટ પુલટ કરતાં એને ટીપી લેવાનો. સરસ એવો સ્મૂથ થઈ ગયો છે. અને હવે આપણે થોડા લઈ અને લુવા બનાવી લઈશું. તો જે લુવા આપણે જે રોટલી બનાવતા હોઈએ છીએ, મોટી રોટલી બનાવવાની છે, તો એ સાઈઝના મોટા મોટા લુવા બનાવી લીધા છે. એટલે કે આપણે જાડા મઠિયા આપણે બનાવીશું. તો આ રીતે લુવો લઈ લીધો છે. અને હવે પાટલી વેલણ લઈ અને કોરો ઘઉંનો લોટ લગાવીને આને આપણે વણી લેવાનો છે. જે રોટલો બનાવતા હોય છે તો અહીંયા પાટલાની સાઈડનો રોટલો આપણે બનાવી લઈએ. તમે પ્લેટફોર્મ પર પણ વણીને તમે એને મોટો રોટલો બનાવીને આ રીતે બનાવી શકો છો. અને પછી તમારી પાસે કૂકી કટર હોય, જોઈ શકો છો એની થિકનેસ તમે. અને તમારી પાસે એનો જે સાઈઝના તમારે વણવા હોય તો આ રીતે આપણે કોઈ ઢાંકણ છે કે કોઈ કૂકી કટર છે એ લઈને તમારે એ સાઈઝના તમારે મઠિયા બનાવી લેવા. તમે ચાહો તો નાના પણ બનાવી શકો છો, એકદમ નાના. કોઈ તમારી પાસે બોટલનું ઢાંકણું હોય, કોઈ એકદમ તમે નાના નાના ગોળી જેવા પણ તમે એને બનાવી શકો છો. તો અહીંયા આપણે આ સાઈઝના પાણીપુરી ટાઈપના બનાવી લીધા છે. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે પહેલાં હાઈ કરી લેવું અને પછી તમારે મઠિયા ઉમેરીને અને મઠિયા તમારા બંને સાઈડ કલરફુલ થઈ જાય પછી તમારે ગેસ ફ્લેમ સ્લો કરી દેવો. એટલે તમારા મઠિયા એકદમ કડક બને અને ક્રન્ચી સરસ બને. નહીં તો પોચા પોચા તમને એકદમ સારા નહીં લાગે અને એકદમ કડક એવા સરસ લાગશે.
અને આ મઠિયાને તમે ચા સાથે ખાઓ એટલે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને દિવાળી નજીક આવી રહી છે મિત્રો, તો તમે દિવાળીમાં પણ આ સ્નેક્સ બનાવીને તમે ડબ્બા ભરી શકો છો અને મહેમાનોને ચા સાથે આપી શકો છો. અને બનાવો મિત્રો આ દિવાળી પર જાડા મઠિયા. તો છે ને મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી? તો મિત્રો, તમને જો આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરજો. અને મિત્રો, ચેનલ પર જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો હવે આપણે બીજા પણ આ રીતે ઉમેરી દીધા છે અને હવે એને પાછા બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરતા આ રીતે બ્રાઉન કલરના થાય એટલે એને આપણે તળી લેવા ત્યાં સુધી. અને હવે મઠિયા આપણા બધા જ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એક મઠિયો આપણો ફૂલીને દડા જેવો છે. તો છે ને મિત્રો, મઠિયા બનાવવા એકદમ સહેલી રીત. તો બનાવજો મિત્રો અને આ દિવાળી પર એન્જોય કરજો. અને ત્યાં સુધી આપણે ફરી મળીશું. ત્યાં સુધી